અમારા નવા નવા વિડીયો ભવિષ્યમાં જોવા માટે આ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ઘણી વખત માથાની અંદર ઝીણી ઝીણી ખોલી થાય છે, કોઈ વખત ધૂળ થાય અને ફોતરી આપણે ખંજોવીએ અને ફોતરી ઘેરા કરે એની ખોડો કહે છે, એ ખોડો થાય તો એવા બધા રોગને માટે માથાની અંદર થાય, વાઘની નીચે થાય એની ઉપરની આપણે ખાસ સાબિતી મદદ કરવાની છે. તો 100 ગ્રામ કાવીજીરી દેશી ઓહડિયાવાળાની દુકાનેથી લઈ આવવાની, પછી તડકે તપાવી અને એનો પાવડર બનાવી નાખવા, અને 100 ગ્રામ હિંમત લઈ આવવાની, હિંમતને સાફ કરી તડકે તપાવી નાખવાની અને એરંડિયાની અંદર એને ટોવી નાખવાની. આ હિંમત જે છે એ દરરોજ સાંજે લેવાની છે, 1 ચમચી હતો પાણીમાં સૂતી વખતે, અને કાવીજીરીનો જે પાવડર છે એ આપણે માથામાં લગાવવાનો છે. તો કાવીજીરીનો પાવડર પહેલાં થોડોક લેવાનો અને એની અંદર લીંબુનો રસ નાખવાનો, રસ નાખી અને બરાબર રગડા જેવું કરી નાખવાનું, એવું આછું કરવાનું કે માથાની અંદર બરાબર ઉતરી જાય, એવું એવું કરવાનું. પછી એટલે ન થયું તો થોડોક વધારે પાવડર લઈને પાછું લેવાનું, પણ એક ટાઈપે જાજો પાવડર લે અને લીંબુનો રસ નાખીને એવું કરવું નહીં, કારણ કે ઘણી વખત એવું કરીએ તો જોતા પ્રમાણમાં વધારે થઈ જાય તો નકામું થાય, સરખે સરખું થઈ રહ્યું તો વાંધો, મને કહેતા ઓછું થઈ જાય તો ફરીને પાછો પલાવી લેવાય અને માથાની અંદર એ નાખી દેવાનું અને સૂઈ જવાનું. પછી સવારે અને સાંજે 1 ચમચી હિમેલ અતર પાણીમાં લઈ લેવાની, અને આ જે રગડો જે છે એ માથાની અંદર બરાબર ભરી દેવાનો, માથાના તવિયે બરાબર ઉતરે એવી રીતે નાખી દેવાનું, ભરી દેવાનું અને આખી રાત સૂતું રહેવાનું. પછી સવારે ઉઠીને લીમડાની 15-20 ડાળખીની પીરું લઈ, પીરું ડાળખી ઉપર જે પીરું હોય એ પાંદડાનો ઉકાવો કરવાનો, ઉકાવો કરી અને એ સારું પાણી હોય એની અંદર નાખવાનું અને એનાથી માથું સાફ કરવાનું. અને એ સિવાય અરીઠા જે આવે છે, અરીઠા સાબુને બદલે માથું ધોવામાં અરીઠા વાપરવાનું, અરીઠા છે એ પણ જંતુનાશક છે, એટલે એ ખોડો જે છે એ જંતુ થાય, એક જાતનો ચામડીનો રોગ છે, એટલે અરીઠાથી સાબુની જગ્યાએ અરીઠાથી માથું ધોવાનું. અને લીમડાનું પાણી બે, લીમડો છે એ ચામડીને માટે ઉત્તમમાં ઉત્તમ છે, એટલે એનાથી માથું ધોયા પછી બીજા પાણીથી માથું ધોવાનું નથી, ફક્ત સાબુની જગ્યાએ અરીઠા વાપરવાના અને માથું સાફ કરવાનું અને નાહી લેવાનું, પછી બીજું પાણી નથી વાપરવાનું. આવી રીતે તમે 8-10 દિવસ કરશો એટલે બરાબર એ બધું મટી જશે, જુઓ હોય તો મટી જાય અને અંદર ફોલ્લા જેવું થયું હોય તો એ મટી જાય, ખોડો હોય તો એ પણ મટી જાય, તો આનાથી એ મટી જાય છે. તો આ રીતે તમારે દરરોજ 8-10 દિવસ કરશો એટલે સારું થઈ જશે, અને ખૂબ વધારે થઈ ગયું હોય તો થોડુંક લંબાવવું, એમાં કોઈ નુકસાન થવા પણ નથી. હવે એક બીજો પ્રયોગ કરું છું, પહેલાં કીધો એના અનુસંધાને, આમાં શું કરવાનું છે કે તમારે 1 મુઠ્ઠી ચણા લઈ લેવાનું, એ ચણા છાશની અંદર પલાવી દેવાના, પછી સાંજે પલાવી દેવાના અને આખી રાત તમને પલ્યા પછી એને બરાબર વાટી નાખવાના, મલમ જેવું કરી નાખવાનું અને એ માથાની અંદર ભરી દેવાનું, માથાની અંદર ભરી અને 2-3 કલાક એમને રહેવા દેવાનું, એટલે તમારે સાંજે ભરવા તમારી અનુકૂળતા મુજબ તમારે સમય ગોઠવવાનો. અને દરરોજ સાંજે ઇમેજ, જેમ આગલા મીડિયમ મેં તમને કીધું કે ઇમેજ લેવાની છે રાત્રે, એટલે દરરોજ રાત્રે 1 ચમચી હિમેજ લઈ લેવાનું, જે ચણા વાટ્યા અને જે મલમ જેવું થયું માથામાં ભરી અને 2-3 કલાક એમને રહેવા દેવાનું, પછી લીમડાના પાણીથી અને અરીઠાથી માથું ધોવાનું. અરીઠાનો ઉપયોગ સાબુની જગ્યાએ કરવાનો છે, અને લીમડાનું જે પાણી છે બીજા સાદું પાણી આપણે જે બીજું હોય પાણી તો આપણે જાજું જોઈ, અને લીમડાનું પાણી તો આપણે થોડુંક તપેલીમાં કર્યું હોય 2-3 ગ્લાસનું, તો એ બીજા સારું પાણી હોય એમાં ભેળવી દેવાનું અને એનાથી નાવાનું અને સાબુની જગ્યાએ અરીઠાનો ઉપયોગ કરવાનો.
બીજો પ્રયોગ પણ એ સરળ છે. તો આમ તમે જે 8-10 દિવસ કરશો એટલે એનાથી પણ સારું થઈ જશે. હવે ત્રીજો પ્રયોગ એક એવો છે કે આપણે ઇન્દ્રજો આવે છે એને ઘણા અંદર જોઈએ એમ દેશી ભાષામાં વખતે એ પછડિયાવાની દુકાનેથી મોવી લે, ત્યાંથી 100 ગ્રામ લઈ આવવાનો, જાપ કરી એનો પણ પાવડર કરી આવવા કરી નાખવાનો એકદમ બારીક, અને એ માથામાં ઘસવાનો ભરી દેવાનો બરાબર, અને એ 2-3 કલાક એ પણ રહેવા દેવાનો. પછી માથું જેમ આગળ કીધું કે લીમડાના પાણીથી અને અરીઠાથી ધોઈ નાખવાનું. આનાથી પણ જૂ હોય તો જૂઈ મરી જાય, ખોડો હોય, ખોડો એટલે થાય છે જીવાતની અંદર, એ પણ મરી જાય, કોઈ પણ પ્રકારની જીવત હોય તો મરી જાય, અને માથાની ઉપર કોઈ ચાંદા પડી ગયા હોય આમ તેમ હોય તો એ પણ સારું થઈ જાય. તો આ ત્રીજો પ્રયોગ પણ એ સરળ છે અને સરળતાથી આપણને એ મળી શકે એવું છે. અમારા વિડીયો તમને પસંદ પડ્યા હોય તો આ ચેનલ શેર કરવાનું ભૂલશો નહીં.